શહેરમાં લૂંટ, મારામારી, હત્યા જેવી ઘટનાઓનો ગ્રાફ દિન પ્રતિદિન વધી રહ્યો છે. જ્યારે સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં રાત્રિના સમયે વધુ એક લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા છે. મની ટ્રાન્સફરના વ્યવસાય સાથે સંકળાયેલ બે યુવકો પોતાની દુકાન બંધ કરી મોટરસાયકલ પર ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા શખ્સોએ ભારે પથ્થર વડે હુમલો કરી રૂપિયા 1.30 લાખની લૂંટને ઘટનાને અંજામ આપી રગ યુવકની હત્યા કરી નાખી હતી. સુરતના ઈચ્છાપુર પોલીસ મથક હદ વિસ્તારમાં મોરા ગામ આવેલ છે, જ્યાં મોરા ગામ નજીક આવેલ મોરા ટેકરા ખાતે આ ઘટના બની છે. ઉમેશ રામ આશીષ સિંહ અને સુનિલ નામના બે યુવકો પોતાની મની ટ્રાન્સફરની દુકાન બંધ કરી આશરે 9:30 વાગ્યાની આસપાસ મોરા ભાગથી મોટરસાયકલ પર પોતાના ઘરે જવા નીકળ્યા હતા, જે દરમિયાન શાંતિ પાર્ક સોસાયટી નજીક આવેલ અવાવરુ જગ્યાએ અન્ય મોટરસાયકલ પર આવેલ 3 જેટલા અજાણ્યા શખ્સોએ આ બંને યુવકો પર જીવલેણ હુમલો કરી દીધો હતો. યુમેશના છાતીના અને પગના ભાગે ભારે પથ્થરથી હુમલો કરતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સુનિલ નામના યુવક પર પણ હુમલો કરાતા તે ઈજાગ્રસ્ત થયો હતો. લૂંટારૂઓએ યુવકો પાસે રહેલ રોકડા રૂપિયા 1.30 લાખની લૂંટ તેમજ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ નજીકમાં આવેલ ઝાડી ઝાંખરામાંથી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં ઈચ્છાપુર સહિત એસીપી, ડીસીપી તેમજ જોઈન્ટ પોલીસ કમિશનર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી, જ્યારે ઈજાગ્રસ્ત યુવકની સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો મૃતક યુવકની લાશને પણ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. ઘટનાને પગલે ક્રાઇમ બ્રાન્ચ તેમજ ઈચ્છાપુર પોલીસે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટનામાં ઈજાગ્રસ્ત પામેલ સુનિલ નામના યુવકને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી, જ્યાં સારવાર બાદ તેની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ઈજાગ્રસ્ત સુનિલની પણ લૂંટ વિથ મર્ડરની આ ઘટનામાં સઘન પૂછપરછ કરી હતી. અહીં નોંધનીય છે કે શહેરમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન લૂંટ, હત્યા, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓનો ગ્રાફ વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈ ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે કથળતી જોવા મળી રહી છે. જ્યારે સુરતમાં બનેલી લૂંટ વિથ મર્ડરની આ ઘટનામાં પોલીસના હાથે કોઈ કડી મળે છે કે કેમ તે જોવું રહ્યું. શું ઘટના બનાવી છે સાહેબ? અત્યારે રાતના 9:30-10 ની આસપાસ કે 10 ની આસપાસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં મોરા ગામ શાંતિ પાર્કના ગેટ પાસે મોટરસાઇકલ પર બે જણ પોતાની મની ટ્રાન્સફરની દુકાન બંધ કરી એમાંથી 1,30,000ની કેશ લઈ મોટરસાઇકલ પર આવતા હતા, ત્યારે ત્રણેક જણે એના ઉપર હુમલો કર્યો છે. સંભવતઃ પથ્થરથી હુમલો કર્યો છે અને પૈસા લૂંટી લીધા છે અને એમાં એક વ્યક્તિનું મોત થયું છે. દેખીતી રીતે લાગે છે કે છાતીમાં પથ્થર વાગવાથી અને પગ પર પથ્થર મારવાથી એનું મોત થયું છે. અંગૂઠા કચડાઈ ગયા છે. તો મરનાર ઉમેશભાઈ ઉમેશકુમાર રામ આશીષ સિંહ કરીને છે, આશરે 30 વર્ષનો યુવાન, અને એકને જે ઇન્જરી થઈ છે એ સુનિલ કુમાર સિંહ મોલા સિંહ કરીને છે. એને કંઈક હેડ ઇન્જરી છે અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં એ સારવાર હેઠળ છે. હાલ પોલીસ એનું કામગીરી કરી રહી છે. તમને વધુ વિગત આપવામાં આવશે. આપના નામ? સુનિલ કુમાર સિંહ. સુનિલજી, ક્યાં હુઆ થા કર રાત કો? મેં 9:30 બજે કે આસપાસ અપના દુકાન બંધ કરકે ઘર પે જા રહા થા ઓર હમ લોગ દો આદમી થે. મેરે પીછે ઉમેશ બેઠા થા બાઇક પર. મેં બાઇક ચલા રહા થા ઓર જબ મેં ઘર કે પાસ પહોંચા, થોડા સા વહાં સુનસાન જગહ પડતા હૈ, થોડા સા યે 100 મીટર કે આસપાસ, તો વહાં દો લોગ ખડે થે રોડ પે હી ઓર મતલબ એક દોડ પે મેરે પાસ આયા ઓર મેરે સર પે પથ્થર માર દિયા. મેં અહીં પર ગીર ગયા ઓર બેહોશ હો ગયા. 5-10 મિનિટ કે બાદ મેં ઉઠે તક કોશિશ કર રહા થા, લેકિન મેરે કો ચક્કર આ જા રહા થા બાર બાર સર પર ચોટ લગને કી વજહ સે, તો મેં બાર બાર અહીં પર ફિર ગીર ગયા થા. ફિર મેરે કો વો લગા કે મેં ચિલ્લાઉં, સબકો બુલાઉં, વહીં મેરે કો માર રહે હૈ, મેરે પૈસે લૂટ રહે હૈ. ફિર મેં આવાજ લગાયા, ભાઈ બચાઓ બચાઓ, મેરે કો માર રહે હૈ. ઓર ફિર વહાં સે ધીરે ધીરે કરકે 2-4 લોગ ઇકઠ્ઠા હો ગયે ઓર ધીરે ધીરે ઓર લોગ આતે ગયે, તબ તક વો લોગ ભાગ ગયે થે.
फिर मैं बाद में देखा कि ये भी सामने मेरे वो नीचे पड़ा हुआ है। मैं इसको उठाने का कोशिश किया, फिर मैं वहाँ से घर पे गया और वहीं से कुछ लोग जो आए थे ना फ़ोन किए और एम्बुलेंस आया, उसको लेके गए आए सिविल में। पैसे भी ले गए, बैग का बैग भी छीन के। कितने पैसे थे? पैसे उसमें 1,30,000 के आसपास था। कितने लोग थे? वो लोग दो थे मेरे सामने, मैं दो को ही देखा था। वहाँ आगे एक टैंकर खड़ा था, उसके पीछे वो लोग छुप के खड़े थे। जब मैं टैंकर के पास गया तो अचानक से निकल के दौड़ के मेरे को पत्थर मार दिया। क्या लगता है आपको? अब क्या लगता है, लुटेरे हैं, पैसे लूट लिए और ऐसे तो किसी के साथ हमारा दुश्मन है। क्या लगा हुआ है जो मर गया, उसको क्या मारा? अब यहाँ पे उसको चोट लगा है सीने पे, अब क्या मारा हमको पता नहीं, क्योंकि मैं खुद ही बेहोश हो गया था।